Hello everyone, once again a very good afternoon to all and welcome back in today's session of PSS. Now students, the name of our subject is Personal Selling and Salesmanship. In our last session, we completed with the unit number 1, that is Introduction to the Personal Selling. So we understood that is what is personal selling in detail, which included 5 chapters, કે જેમાં 5 chapters હતા જે આપણે study કરેલા છે, right? Types of salesman હોય, what should the salesman know હોય, personal selling and advertising હોય, etc. Right? Now students, in our unit number 2, we will understand the concept of salesmanship. Why? Because your subject name is personal selling and salesmanship. That means it consists of 2 terms. First term, personal selling, we have understood. Now the second term, that is salesmanship, we will understand. The name of your unit number 2 is Concept of Salesmanship. There is no sub-chapters in this unit. Our unit ma koi sub-chapters nathi like the first unit, right? Unit number 2, Concept of Salesmanship, includes this many of topics. એમાં તમારે કયા કયા ટોપિક્સ છે સ્ટડી કરવાના થશે. ફર્સ્ટ વન ઇઝ ગિવન ઇન્ટ્રોડક્શન, દેન આફ્ટર ઇવોલ્યુશન ઓર ઓરિજિન ઓફ કન્સેપ્ટ, દેન મિનિંગ એન્ડ ડેફિનેશન ઓફ સેલ્સમેનશીપ, ફીચર્સ, ફીચર્સ મીન્સ વોટ, કેરેક્ટરિસ્ટિક્સ ઓફ અ ગુડ સેલ્સમેનશીપ, સ્કોપ એન્ડ ફંક્શન્સ ઓફ સેલ્સમેનશીપ, ઇમ્પોર્ટન્સ એન્ડ યુટિલિટી ઓફ સેલ્સમેનશીપ, બેનિફિટ્સ, બેનિફિટ્સ મીન્સ advantages, merits of salesmanship, salesmanship as an art or profession or science. Students, in your 11th, 12th standard, તમે topic study કરેલ છે, કે management, right? સંચાલન, management છે, art છે, science છે, કે પછી બંને છે, art and science, right? સંચાલન છે, એ કલા છે, વિજ્ઞાન છે, કે બંને છે. Just like that, we will discuss this statement over here. Next is, elements or basic principles of salesmanship, and the last one is ethical aspects of selling. Now one by one we will cover all the topics, right? Students, in detail explanation of all this topic are already given in your textbook. Tamari textbook ma aa badha topic ni detail ma explanation apel che aa point wise, right? For that, you need to refer the chapter number 6 of your textbook. તમારી textbook નું chapter number 6 છે તમારે study કરવાનું થશે, which is given on page number 75. જે 75 page number around તમને textbook માં આપેલ છે. ચલો, is that clear? Right? Okay. Now, shall we start? Number 1, introduction. Students, before starting with the introduction, let me tell you, or you can tell me, is there any difference between personal selling and salesmanship? આ બંને ટર્મ વચ્ચે, કે personal selling અને salesmanship વચ્ચે કોઈ ડિફરન્સ છે, કોઈ તફાવત છે? Yes, there is a very thin line of difference between these two terms, right? ખૂબ જ ઓછો, પણ એક માઇનોર એવો તફાવત અથવા તો ડિફરન્સ બંને ટર્મ વચ્ચે છે એવું તમે કહી શકો. કઈ રીતે? જે રીતે તમે પહેલાં તો આ ટર્મ છે સેલ્સમેનશીપ, એમનો મિનિંગ, એમનું ઇન્ટ્રોડક્શન એ સમજશો, સો સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી યુ વિલ બી એબલ ટુ ફાઇન્ડ દેટ ડિફરન્સ. પછી તમને ડિફરન્સ શું છે એ ખ્યાલ આવશે. સો ફર્સ્ટ ઓફ ઓલ સ્ટાર્ટ વિથ ધ ઇન્ટ્રોડક્શન, રીડ ધ પેરેગ્રાફ. સેલ્સમેનશીપ વર્ડ હેઝ બીન યુઝડ ઇન વન ફોર્મ ઓર અનધર સિન્સ મેની પાસ્ટ યર્સ. Even in modern days, the word salesmanship and its concept has been emerged as the new discipline and strongly grown from last 100 years. No doubt, એક ફોર્મ તરીકે અથવા તો બીજા ફોર્મ તરીકે આપણે વર્ષોથી સેલ્સમેનશીપ વર્ડ છે યુઝ કરતા આવીએ છીએ. વાય? બીકોઝ એવું બની શકે કે પાસ્ટમાં, ઇન અવર પાસ્ટ ડેઝ, ઇન અવર ઓલ્ડન ડેઝ, કદાચ આ ટર્મ આપણે ખ્યાલ નહોતો, બટ આ
કન્સેપ્ટનો યુઝ આપણે કરતા આવ્યા છીએ. આપણે એને આ નામ નહોતું આપેલું સેલ્સમેનશીપ, બટ વી ડેફિનેટલી યુઝડ ધીસ કન્સેપ્ટ ફ્રોમ વેરી પાસ્ટ યર્સ ઓર વેરી ઓલ્ડન ટાઈમ્સ. રાઈટ, જૂના સમયથી આપણે આ કન્સેપ્ટનો યુઝ કરીએ છીએ, બટ એમને સેલ્સમેનશીપ કહેવાય, એમાં આ રીતે હોય એ ટાઈપનું કન્સેપ્ટ કદાચ આપણને ખ્યાલ હોય નહીં. ઇવન ઇન મોડર્ન ડેઝ એવું કહી શકો કે સેલ્સમેનશીપને એક અલગ જ ડિસિપ્લિન ઇન ધ સેન્સ એક અલગ જ ફિલ્ડ તરીકે અત્યારે ડેવલપ કરવામાં આવેલ છે, ધેટ સ્ટુડન્ટ્સ એન્ડ પીપલ કેન ડેવલપ દેર સ્કિલ્સ, દેર એક્ટિવિટીઝ એન્ડ દેર કોમ્પિટન્સ ઇન ધીસ સ્પેસિફિક ફિલ્ડ. અત્યારે સ્ટુડન્ટ્સ પાસે સેલ્સમેનશીપ છે, પર્સનલ સેલિંગ છે, તો એક આખું સ્ટડી માટેનું, રિસર્ચ માટેનું અલગ ફિલ્ડ છે એવું તમે કહી શકો. રાઈટ, વાય? બીકોઝ દેર આર સો મેની જોબ ઓપોર્ચ્યુનિટીઝ આર અવેલેબલ ફોર ધ સેલ્સમેનશીપ પ્રોફેશન. રાઈટ, તો સેલ્સમેનશીપ પ્રોફેશન માટે અત્યારે ઘણી બધી જોબ ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે, એન્ડ દેટ ઇઝ વાય સ્ટુડન્ટ્સ ગેટ મોર ન્યૂ ચાન્સીસ ઇન ધીસ કાઇન્ડ ઓફ ફિલ્ડ. નેક્સ્ટ પેરેગ્રાફ, ઇટ ઇઝ સેઇડ દેટ મેયર એક્સચેન્જ ઓફ ગુડ્સ કાન્ટ બી સેઇડ સેલ્સ, ઇટ ઇઝ ઓનલી ધ બિગનિંગ. સ્ટુડન્ટ્સ, જનરલી અવર થિંકિંગ ઇઝ દેટ વેન વી આર સેલિંગ ધ ગુડ્સ ટુ અવર કસ્ટમર, રાઈટ, એન્ડ ઇન રિટર્ન વી આર ગેટિંગ ધ મની ફ્રોમ ધી કસ્ટમર. રાઈટ, આપણે કસ્ટમરને ગુડ્સ જે સેલ કરીએ છીએ, રિટર્નમાં એમની પાસેથી શું લઈએ છીએ? મની. ધેન ઇટ ઇઝ કોલ્ડ સેલિંગ. બટ એઝ પર ધ કન્સેપ્ટ ઓફ સેલ્સમેનશીપ તમે એમને સેલિંગ કહી શકો નહીં, બિકોઝ ઇટ્સ ઓનલી ધી મેયર એક્સચેન્જ. અહીંયા તમે ખાલી શું કરો છો? એક એક્સચેન્જ, ગુડ્સ આપો છો અને મની લ્યો છો. ધીસ ઇઝ કોલ્ડ ઓનલી એક્સચેન્જ. એન્ડ રીડ ધી પેરેગ્રાફ, ઇટ ઇઝ ઓનલી ધ બિગનિંગ. આ ખાલી શું છે? એક સ્ટાર્ટિંગ છે, બિગનિંગ છે. બટ ઇફ ધ કસ્ટમર ઇઝ સેટિસ્ફાઈડ દેન ઓનલી સેલ્સ ઇઝ કમ્પ્લીટેડ. વેન ધ સેલ્સ ઇઝ કમ્પ્લીટેડ, તમારું સેલિંગ, તમારું સેલ્સ એ સક્સેસફુલી કમ્પ્લીટ ક્યારે થયું ગણાય? વેન કસ્ટમર ઇઝ સેટિસ્ફાઈડ વિથ યોર પ્રોડક્ટ. જ્યારે કસ્ટમર તમારા પ્રોડક્ટથી શું થશે સ્ટુડન્ટ્સ? સેટિસ્ફાઈ. વાય? બીકોઝ વેન ધ કસ્ટમર વિલ સેટિસ્ફાઈડ ધેન ડેફિનેટલી હી વિલ કમ અગેઇન. એ ફરી પાછા આવશે તમારી પાસેથી પ્રોડક્ટ્સ પરચેસ કરવા માટે. એન્ડ સો ડેફિનેટલી ઇટ ઇઝ કોલ્ડ સેલિંગ. પછી જ તમે એમને સેલિંગ કહી શકો. ઇન ધ કન્સેપ્ટ ઓફ સેલ્સમેનશીપ મેયર એક્સચેન્જ ઓફ ગુડ્સ ઇઝ નોટ કોલ્ડ ધી સેલ્સ, બટ વેન ધ કસ્ટમર ઇઝ સેટિસ્ફાઈડ વિથ ધ ગુડ્સ પ્રોવાઈડેડ ધેન ઇટ ઇઝ કોલ્ડ દેટ ધ સેલ્સ ઇઝ કમ્પ્લીટેડ. ઇઝ ધેટ ક્લિયર સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ? નેક્સ્ટ પેરેગ્રાફ, ધ કસ્ટમર વિલ ગેટ સેટિસ્ફેક્શન. ઓકે, કસ્ટમરને સેટિસ્ફેક્શન મળે ક્યારે? રાઈટ, આપણે એવી વાત કરી કે કસ્ટમર સેટિસ્ફાઈ થાય તો જ સેલ્સ કમ્પ્લીટ થયું ગણાય, બટ કસ્ટમરને સેટિસ્ફેક્શન મળે ક્યારે? રીડ ધ પેરેગ્રાફ, ધ કસ્ટમર વિલ ગેટ સેટિસ્ફેક્શન ઓનલી વેન હી સ્ટડીઝ હિઝ નીડ્સ, ડિઝાયર, એક્સપેક્ટેશન્સ એન્ડ વિશીઝ આર ફુલફિલ્ડ વાઇલ પરચેઝિંગ ધ પ્રોડક્ટ્સ. જ્યારે કસ્ટમરની નીડ્સ છે, એમની રિક્વાયરમેન્ટ, એમની ડિઝાયર, એમની વિશીઝ, એમની એક્સપેક્ટેશન્સ એ પ્રોપરલી ફુલફિલ્ડ થાય, એટ ધેટ ટાઈમ વી કેન સે ધ કસ્ટમર ઇઝ સેટિસ્ફાઈડ. જ્યારે એ તમારી પ્રોડક્ટ પરચેસ કરે, એમાંથી એમની નીડ્સ છે, એમની એક્સપેક્ટેશન્સ છે, એમની વિશીઝ છે એ કમ્પ્લીટ થાય, ત્યારે તમે એવું કહી શકો કસ્ટમર શું છે? સેટિસ્ફાઈડ. રાઈટ, સો ઇટ ઇઝ ધ પ્રાઇમ રિસ્પોન્સિબિલિટી ઓફ એવરી પ્રોડ્યુસર એન્ડ સેલ્સમેન ટુ ફુલફિલ ધ નીડ્સ એન્ડ ડિઝાયર્સ એન્ડ એક્સપેક્ટેશન્સ ઓફ એવરી કસ્ટમર. રાઈટ, થસ સેટિસ્ફાઈડ કસ્ટમર્સ આર ધ રિયલ એન્ડ ધ ગ્રેટેસ્ટ કેપિટલ ફોર એની સેલ્સમેન. વાય ઇઝ ઇટ કન્સિડર્ડ એઝ ધ ગ્રેટેસ્ટ કેપિટલ? સેલ્સમેન માટે એક ગ્રેટેસ્ટ કેપિટલ એટલે કે મૂડી છે સેટિસ્ફાઈડ કસ્ટમર. એવું કેમ કહે છે? વાય? બીકોઝ ઓલવેઝ સેટિસ્ફાઈડ કસ્ટમર્સ કમ અગેઇન ટુ પરચેઝ યોર પ્રોડક્ટ. સેટિસ્ફાઈડ કસ્ટમર હશે, ઓલવેઝ તમારી પાસેથી પ્રોડક્ટ પરચેસ કરવામાં માટે આવશે. વાય? બીકોઝ હી નાઉ ટ્રસ્ટ ઓન યોર પ્રોડક્ટ. એને હવે તમારી પ્રોડક્ટ પર શું છે? ટ્રસ્ટ. રાઈટ, સો ધ એઇમ ઓફ ધ સેલ્સમેનશીપ ઇઝ ટુ પઝેસ ધ કમ્પ્લીટ નોલેજ ઓફ સેલિંગ ટેકનિક્સ બાય સેલ્સમેન. સ્ટુડન્ટ્સ, વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ?
સેલ્સમેનશીપનો ઓબ્જેક્ટિવ, એમનો એમ, એમનો પર્પસ એ શું છે? એ કોઈ પણ સેલ્સમેન છે એમની પાસે સેલિંગ માટેની અલગ અલગ ટેકનિક્સનું કમ્પ્લીટ નોલેજ, ડિટેલ્ડ નોલેજ હોવું જોઈએ. વાય? બિકોઝ ઇફ ધ સેલ્સમેન ડઝન્ટ નો હાઉ ટુ સેલ, વિચ આર ધ ડિફરન્ટ ટેકનિક્સ ઓર મેથડ્સ ઓફ સેલિંગ, એન્ડ ઇફ હી ડઝન્ટ હેવ સચ ટાઈપ ઓફ નોલેજ, હી કેન નોટ સેલ ધ ગુડ્સ ઇફેક્ટિવલી એન્ડ ગીવ સેટિસ્ફેક્શન ટુ ધ કસ્ટમર. તો એ કસ્ટમરને ક્યારેય સેટિસ્ફેક્શન આપી શકે નહીં. ફોર ધીસ સજેશન્સ કેન બી ઓફ પોઝિટિવ ઓર નેગેટિવ. રાઈટ? સમટાઈમ્સ ઇટ મે હેપન સ્ટુડન્ટ્સ, યોર લેંગ્વેજ, યોર વે ઓફ ટોકિંગ વિલ અફેક્ટ્સ ધ લોટ. તમારા બોલવાની સ્ટાઇલ, તમારી કન્વર્સેશન, તમારી જે લેંગ્વેજ છે એ ઘણી બધી વાર અફેક્ટ કરે છે. અહીંયા તમને એક એક્ઝામ્પલ આપે છે કે સજેશન્સ આર ઓફ ટુ ટાઈપ, પોઝિટિવ ઓર નેગેટિવ. પોઝિટિવ સજેશન્સ કેન મેક સેલ્સ મોર સક્સેસફુલ એન્ડ નેગેટિવ સજેશન્સ કેન કિલ ધ સેલ્સ. જો તમે પોઝિટિવ સજેશન્સ આપો છો તો તમારું સેલ્સ છે વધુ ને વધુ થશે. દેટ મીન્સ યોર સેલ્સ બીકમ મોર સક્સેસફુલ. એન્ડ ઇફ યુ આર ગિવિંગ ધ નેગેટિવ સજેશન્સ, દેન ઇટ કેન કિલ ધ સેલ્સમેન. નો ડાઉટ યોર સજેશન ઇઝ ટ્રુ, બટ ઇફ ઇટ રિપ્રેઝેન્ટ્સ ઇન અ નેગેટિવ વે, દેન ઇટ કેન કિલ ધ સેલ્સ. રાઈટ? તમારું સજેશન્સ છે એ બરાબર છે, બટ જો એ પ્રેઝન્ટ કરવાની સ્ટાઇલ છે એ રોંગ છે સ્ટુડન્ટ્સ, તો પણ એ સેલ્સને ઘટાડી શકે છે. કઈ રીતે? સ્ટુડન્ટ્સ, ઇન યોર ટેક્સ્ટ બુક ઓન પેજ નંબર 77 વન એક્ઝામ્પલ ઇઝ ગિવન. રાઈટ? એક્ઝામ્પલ ઓફ અ ફાઉન્ટેન પેન્સ કંપની. રાઈટ? વન કંપની હુ ઇઝ મેન્યુફેક્ચરિંગ ધ ફાઉન્ટેન પેન્સ. જનરલી સ્ટુડન્ટ્સ, દેર આર ટુ સ્લોગન્સ આર યુઝડ ઇન ધીસ એક્ઝામ્પલ ટુ ગીવ પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગ. રાઈટ? તમને અન્ડરસ્ટેન્ડિંગ માટે એક એક્ઝામ્પલ આપેલ છે. ફાઉન્ટેન પેન કંપની છે, એમણે એક સ્લોગન મૂકેલું છે. ફર્સ્ટ સ્લોગન, ફર્સ્ટ સ્ટેટમેન્ટ કંપનીનું એવું છે કે ધીસ પેન ઇઝ ધ લીસ્ટ પ્રોબ્લેમેટિક કમ્પેર્ડ ટુ એની અધર પેન ઇન ધ માર્કેટ. આ ફાઉન્ટેન પેન છે એ માર્કેટમાં બીજી જે પણ પેન્સ અવેલેબલ છે એમના કરતાં ઓછી પ્રોબ્લેમેટિક છે. આ સજેશન્સ છે કેવું છે સ્ટુડન્ટ્સ? સજેશન છે કેવું છે? ટ્રુ છે ને, કરેક્ટ છે કે અમારી પેન છે એ માર્કેટની બીજી પેન્સ કરતાં કેવી છે? ઓછી પ્રોબ્લેમ ક્રિએટ કરશે. રાઈટ? સો ઇટ ઇઝ મોર ગુડ ઓર ફાર બેટર ધેન અધર પેન્સ. રાઈટ? બટ ધ પ્રેઝન્ટેશન ઓફ ધ સજેશન ઇઝ નેગેટિવ. બટ સજેશનનું પ્રેઝન્ટેશન કેવું છે? નેગેટિવ. વાય? બિકોઝ જ્યારે તમે સ્લોગનમાં, સ્ટેટમેન્ટમાં પ્રોબ્લેમેટિક વર્ડ યુઝ કરો છો, દેન ઇટ વિલ ગીવ ધ નેગેટિવ ઇમ્પેક્ટ ઓનલી ઇન ધી માઇન્ડ્સ ઓફ કસ્ટમર. ત્યારે કસ્ટમરના માઇન્ડ પર કેવી ઇમ્પેક્ટ ક્રિએટ કરશે, કેવી અસર પાડશે? નેગેટિવ. રાઈટ? વાય? બિકોઝ લીસ્ટ પ્રોબ્લેમેટિક એટલે કસ્ટમરને કદાચ રીડ કરીને પહેલાં જેવું થવા માંડે કે આમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ તો હોવી જ જોઈએ, ભલે ઓછી હોય પણ પ્રોબ્લેમ તો હશે જ. રાઈટ? સો ધીસ ઇઝ ધ નેગેટિવ સિચ્યુએશન. બટ ઇન્સ્ટેડ ઓફ દેટ, એમના બદલે જો એવું સજેશન યુઝ કરવામાં આવે, એવું સ્ટેટમેન્ટ તમે યુઝ કરો છો. હવે સ્ટુડન્ટ્સ, હું સેકન્ડ સ્ટેટમેન્ટ બોલું છું, સેકન્ડ સ્લોગન. હવે ફાઉન્ટેન પેન કંપની છે એ એવું સ્લોગન મૂકે છે, યુ વિલ ગેટ લાઈફ ટાઈમ સેટિસ્ફેક્શન એઝ ધ નીબ ઓફ ધીસ પેન ઇઝ સ્ટ્રોંગ. આ પેનને પરચેસ કરવાથી તમને લાઈફ ટાઈમ કાયમી સેટિસ્ફેક્શન મળશે. વાય? બીકોઝ પેનની જે નીબ છે, રાઈટ, એ સ્ટ્રોંગ છે. રાઈટ? યુ કેન યુઝ ઇટ ફોર ધી લોંગ ટાઈમ ઇન ઇઝીયર વે. તો આ સજેશન કેવું છે સ્ટુડન્ટ્સ? પોઝિટિવ. જો સ્ટુડન્ટ્સ, બંનેમાં વાત તમે એ જ કરો છો કે બંનેમાં સ્લોગનમાં વાત એ જ થાય છે કે આ પેન છે એ વધારે બેટર છે એઝ કમ્પેર ટુ અધર, બટ ધ વે ઓફ પ્રેઝન્ટેશન, ધ વે ઓફ સજેશન ઇઝ ડિફરન્ટ. જે સેકન્ડ સ્લોગન છે એ કેવું છે? પોઝિટિવ સજેશન. તો આ જોઈને કસ્ટમરના માઇન્ડ પર કેવી ઇમ્પ્રેશન આવશે? કે લાઈફ ટાઈમ સેટિસ્ફેક્શન, આ પેન પરચેસ કરીશ તો મારે કાયમની શાંતિ, કાયમનું સેટિસ્ફેક્શન મને મળશે. રાઈટ? વાય? બીકોઝ ધ ક્વોલિટી ઓફ ધ પેન ઇઝ ગુડ. રાઈટ? સો યુ કેન ઇન્ક્રીઝ ધ સેલ. તમે આમનાથી સેલ્સ છે એ ડેફિનેટલી વધારી શકશો. સો બંનેમાં વાત એક જ થઈ.
રાઈટ, તમારા પેનની જ વાત કરો છો અને એ જ કહેવા માગો છો કે ધીસ પેન ઇઝ ફાર બેટર ધેન અધર પેન્સ, બટ ધ વે ઓફ સજેશન ઇઝ ડિફરન્ટ. એક નેગેટિવ ટાઈપ છે, જ્યારે એક શું છે, પોઝિટિવ ટાઈપ. ઇઝ દેટ ક્લિયર સ્ટુડન્ટ્સ? રાઈટ, સો હિયર યુ કેન કન્ક્લુડ દેટ ધ વે ઓફ પ્રેઝન્ટેશન, યોર સ્કિલ, યોર કોમ્પિટન્સ પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન પર્સનલ સેલિંગ. કોઈ પણ સેલ્સમેનની સ્કિલ્સ, એમની વે ઓફ લેંગ્વેજ, એમની વે ઓફ ટોકિંગ સ્ટાઇલ એ ઘણી બધી અસર કરે છે પર્સનલ સેલિંગમાં. રાઈટ, ઓકે, સો ધીસ ઇઝ ધી ઇન્ટ્રોડક્શન પાર્ટ. નાવ સ્ટુડન્ટ્સ, બિફોર સ્ટાર્ટિંગ વિથ ધ નેક્સ્ટ ટોપિક, નાવ યુ કેન ટેલ મી, ઇઝ ધર એની ડિફરન્સ બિટવીન પર્સનલ સેલિંગ એન્ડ સેલ્સમેનશિપ? યસ, દેર ઇઝ અ વેરી માઇનોર ડિફરન્સ બિટવીન ધીસ ટુ ટર્મ. પર્સનલ સેલિંગ ઇઝ ધ પ્રોસેસ ઓફ ફેસ ટુ ફેસ ઇન્ટરેક્શન બિટવીન ધ બાયર એન્ડ ધ સેલર. પર્સનલ સેલિંગ શું છે? ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન છે બાયર અને સેલર વચ્ચે. વેર ઇઝ સેલ્સમેનશિપ એ શું છે? સેલ્સમેનશિપ ઇઝ અ સ્કિલ યુઝડ ઇન પર્સનલ સેલિંગ. સેલ્સમેનશિપ એ પર્સનલ સેલિંગમાં યુઝ થતી એક સ્કિલ છે સેલ્સમેનની, એવું તમે કહી શકો. જ્યારે પર્સનલ સેલિંગ કરતી વખતે સેલ્સમેન પોતાની સ્કિલ, પોતાની કોમ્પિટન્સ, પોતાનું નોલેજ, પોતાનો એક્સપિરિયન્સનો યુઝ કરે છે, એટ ધેટ ટાઈમ વી કેન સેડ ઇટ ઇઝ અ ગુડ સેલ્સમેનશિપ. ત્યારે તમે એમને સારી એવી સેલ્સમેનશિપ છે એવું કહી શકો. રાઈટ, સો સેલ્સમેનશિપ ઇઝ ધ સ્કિલ યુઝડ ઇન ધ પર્સનલ સેલિંગ. બંને વચ્ચે માઇનોર ડિફરન્સ આ જ છે સ્ટુડન્ટ્સ. રાઈટ, ઓકે, નાવ નેક્સ્ટ વન ઇઝ ઇવોલ્યુશન એન્ડ ઓરિજિન ઓફ ધ કન્સેપ્ટ. દેટ મીન્સ કે સેલ્સમેનશિપનો કન્સેપ્ટ એ ક્યાંથી આવેલો છે. રાઈટ, ઇવોલ્યુશન એન્ડ ઓરિજિન મીન્સ ઉત્ક્રાંતિ, આનો ઉદ્ભવ, આ કન્સેપ્ટનો ક્યારથી થયેલ છે અને ક્યાંથી થયેલ છે. રાઈટ, સો હિસ્ટ્રી ઓર ઇવોલ્યુશન ઓર ઓરિજિન ઓફ ધી સેલ્સમેનશિપ કન્સેપ્ટ ઇઝ ધેર. ધીસ ટોપિક ઇઝ ઓલ્સો ગિવન ઇન યોર ટેક્સ્ટ બુક. રાઈટ, ઇન ડિટેલ આઈ હેવ ટેકન ધી મેઇન પોઈન્ટ્સ. ધ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઓફ એની ગુડ્સ ઓર સર્વિસીસ હેઝ બીકમ એન ઇમ્પોર્ટન્ટ ઓર્ગન ઓફ ધ પ્રેઝન્ટ ઇકોનોમિક સિસ્ટમ ઓફ ધી ઇન્ડિયા. દેટ મીન્સ રાઈટ નાવ યુ ઓલરેડી નો પ્રોડ્યુસર ઓર મેન્યુફેક્ચરર ઓફ એની પ્રોડક્ટ કેન નોટ સેલ ધ પ્રોડક્ટ્સ બાય હિમસેલ્ફ ઓર હરસેલ્ફ અલોન. રાઈટ, કોઈ પણ પ્રોડ્યુસર છે, મેન્યુફેક્ચરર છે, એ જાતે કાંઈ બધી પ્રોડક્ટ સેલ કરી શકશે નહીં. ટુ સેલ ધ પ્રોડક્ટ્સ હી નીડ ટુ અડોપ્ટ એની ઓફ ધ ડિસ્ટ્રીબ્યુશન ચેઇન ઓર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. એમને ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમનો યુઝ કરવો પડશે. એ ક્યારે ડાયરેક્ટલી મેન્યુફેક્ચરર કસ્ટમરને સેલ કરી શકશે નહીં. વાય? બિકોઝ પ્રોડક્શન છે લાર્જ સ્કેલ પર થતું હોય છે કંપનીમાં, એટલે પ્રોડ્યુસર પાસે એટલો ટાઈમ પણ નથી કે બધી પ્રોડક્ટ્સ જાતે સેલ કરવા માટે જઈ શકે. એન્ડ દેટ ઇઝ વાય હી અડોપ્ટ ધ ડિફરન્ટ ડિફરન્ટ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ, લાઈક હી સેલ ધ હોલસેલર, હોલસેલર સેલ ધ રિટેલર્સ, એન્ડ રિટેલર સેલ ધ કસ્ટમર્સ, લાઈક દેટ. સો વી કેન સે ધીસ ચેનલ, આ જે ચેનલ છે, રાઈટ, કે આ જે સિસ્ટમ છે, એ કોઈ પણ ઇકોનોમિક સિસ્ટમ હોય, પછી એ ઇન્ડિયા હોય કે અધર કન્ટ્રીઝ હોય, એમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. નાવ ઇન ઓલ્ડન ડેઝ, પાસ્ટ ડેઝમાં શું હતું સ્ટુડન્ટ્સ? વી ટોક અબાઉટ ધ બાર્ટર સિસ્ટમ. આપણે બાર્ટર સિસ્ટમની વાત કરીએ. બાર્ટર સિસ્ટમ મીન્સ વોટ? સાટા પદ્ધતિ, જેને તમે ગુજરાતીમાં કહેતા બદલા પદ્ધતિ. એક વસ્તુ તમે આપો છો કોઈ વ્યક્તિને, બદલામાં એ તમને બીજી વસ્તુ આપે છે. વેન મની વોઝ નોટ ઇન્વેન્ટેડ, કે જ્યારે મનીનું ઇન્વેન્શન થયેલું હતું નહીં. રાઈટ, તમે વીટ આપો છો, ઘઉં આપો છો, બદલામાં એ તમને રાઈસ આપે છે. દેન ઇટ ઇઝ કોલ્ડ બાર્ટર સિસ્ટમ. રાઈટ, તો જૂના જમાનામાં તો જ્યારે મની વોઝ નોટ ઇન્વેન્ટેડ ત્યારે સિસ્ટમ આ જ હતી. રાઈટ, ધ પ્રોડક્શન વોઝ લિમિટેડ. પ્રોડક્શન કેવું થતું સ્ટુડન્ટ્સ? લિમિટેડ. કદાચ ફાર્મર્સ છે એ અલગ અલગ ગ્રેઇન્સ છે ગ્રો કરતા, ઘઉં હોય, ચોખા હોય, બાજરી હોય, બરાબર, અલગ અલગ. તો એમનું પ્રોડક્શન કેવું હતું સ્ટુડન્ટ્સ? લિમિટેડ. વાય? બિકોઝ એમનું પ્રોડક્શન કેટલું હોય? એક તો પોતાને પૂરતું થઈ જાય અને વધીને
આજુબાજુમાં રહેતા હોય કે ગામમાં રહેતા હોય એમના લોકોને પૂરતું થઈ જાય એટલું જ આ પ્રોડક્શન કરતા. એમનો વધુ સેલિંગ કરવાનો કોઈ પર્પઝ હતો નહીં, પ્રોડક્શન ઓછું હતું. વાય? બિકોઝ ધ નીડ્સ એન્ડ વોન્ટ્સ ઓફ ધ પીપલ વેર વેરી લિમિટેડ, રાઈટ? પાસ્ટના સમયમાં, પાસ્ટ ટાઈમમાં લોકોની નીડ્સ, જરૂરિયાતો અને વોન્ટ્સ, ડિઝાયર, ઈચ્છાઓ એ પણ કેવી હતી? ખૂબ લિમિટેડ, રાઈટ? અત્યારે આપણે જોઈએ છે, અત્યારે આપણને ગેજેટ્સનો, પ્રોડક્ટ્સનો કેટલો બધો શોખ છે, જ્યારે પાસ્ટ ટાઈમમાં આપણા પેરેન્ટ્સ છે કે આપણા ગ્રાન્ડ પેરેન્ટ્સ છે એમની નીડ્સ અને વોન્ટ્સ છે આપણા કરતાં તો ઓછી જ હશે. આપણને તો એક પ્રોડક્ટમાં પણ વધુ ને વધુ વેરિએશન જોઈએ, આ ફ્લેવર્સ જોઈએ ને, આ કલર્સ જોઈએ ને, આ શેપ જોઈએ ને, રાઈટ? જ્યારે એઝ કમ્પેર્ડ ટુ અવર્સ અવર પેરેન્ટ્સ એન્ડ એઝ કમ્પેર્ડ ટુ અવર પેરેન્ટ્સ અવર ગ્રાન્ડ પેરેન્ટ્સ નીડ્સ એન્ડ વોન્ટ્સ વેર વેરી લિમિટેડ. એ લોકોની નીડ્સ કેવી હોય? ખૂબ લિમિટેડ, એને ખૂબ ઓછામાં પણ ચાલે, રાઈટ? સો એન પ્રોડક્શન વોઝ કેપ્ટ લિમિટેડ, અને એટલા માટે લોકોની ઈચ્છાઓ જ વધારે નહોતી, લોકોની જરૂરિયાતો વધારે નહોતી, એટલે પ્રોડક્શન પણ કેવું થતું? લિમિટેડ. સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી, ધીમે ધીમે સચ નીડ્સ સ્ટાર્ટેડ ઇન્ક્રીઝિંગ એન્ડ મલ્ટીપ્લાઈંગ. ધીમે ધીમે શું છે? તો કે લોકોની નીડ્સ છે, લોકોની જરૂરિયાતો છે એ વધવા લાગી, રાઈટ? ટુ સેટિસ્ફાઈ સચ નીડ્સ લાર્જ પ્રોડક્શન વોઝ અન્ડરટેકન. સ્ટુડન્ટ્સ, લોકોની ડિમાન્ડ, લોકોની નીડ્સ એમને સેટિસ્ફાય કરવા ધીમે ધીમે પ્રોડક્શન પણ કેવું થવા લાગ્યું? વધુ, રાઈટ? લાર્જ સ્કેલ પ્રોડક્શન વોઝ કરી આઉટ, બલ્કમાં પ્રોડક્શન થવા લાગ્યું, રાઈટ? એન્ડ ફાઇનલી માર્કેટ સ્ટાર્ટેડ એક્સપાન્ડિંગ. એન્ડ ધીમે ધીમે લોકો છે એ કોઈ સ્ટોલ થ્રુ, કોઈ સ્ટોર્સ થ્રુ, કોઈ શોરૂમ થ્રુ, કોઈ ટ્રાન્સપોર્ટેશન થ્રુ ધીમે ધીમે માર્કેટ્સમાં જઈ અને પ્રોડક્ટ્સ છે સેલ કરવા લાગી. તો ધીમે ધીમે માર્કેટ શું થવા લાગ્યું? સ્ટુડન્ટ્સ, એક્સપાન્ડ, વધવા લાગ્યું, વિસ્તરણ થવા લાગ્યું, રાઈટ? સો ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ સેલિંગ ધ ગુડ્સ ઇન અવર ઓલ્ડન ટાઈમ્સ. ડ્યુ ટુ ધ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન સ્ટાર્ટેડ ઇન ધ ગ્રેટ બ્રિટન ઇન ધ યર 1760, ધ ઇફેક્ટ્સ ઓફ સચ સ્ટાર્ટેડ સ્પ્રેડિંગ ઇન અધર કન્ટ્રીઝ ઓલ્સો. ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન મીન્સ વોટ? યુ માઇટ હર્ડ ઇટ, ઔદ્યોગિક ક્રાંતિ, રાઈટ? કે જે ક્યાં થઈ પહેલાં તો? બ્રિટનમાં, ઇન ધ યર 1760. આ જે ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન છે, એટલે કે લાર્જ સ્કેલ પ્રોડક્શનની ઇફેક્ટ છે, એ ધીમે ધીમે બીજા કન્ટ્રીઝ પર પણ થવા લાગી. દેર વેર ફાસ્ટ ડેવલપમેન્ટ દેટ ટુક પ્લેસ ઇન પબ્લિક એન્ડ વેરિયસ પ્રાઇવેટ અન્ડરટેકિંગ્સ લાઇક રેલવે, ટ્રાન્સપોર્ટેશન એન્ડ અધર મોડ્સ. ધ ફોર્મ ઓફ પ્રોડક્શન ચેન્જ્ડ. ઓલ સચ લાર્જ એન્ડ મેસિવ ચેન્જીસ લીડ્સ ધ નેશન ટુવર્ડ્સ ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન. સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી, ધીમે ધીમે કન્ટ્રીમાં લોકોનું ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ થવા લાગ્યું. ધીમે ધીમે પબ્લિક લિમિટેડ કંપનીઝ હોય, પ્રાઇવેટ કંપનીઝ હોય, રાઈટ? સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ છે, સ્મોલ બિઝનેસીસ છે, એ ગ્રો થવા લાગ્યા. પછી રેલવે હોય, ટ્રાન્સપોર્ટેશન હોય કે બીજા કોઈ પણ મોડ થ્રુ, રાઈટ? વે ઓફ ટ્રાન્સપોર્ટિંગ ગુડ્સ છે એ અલગ અલગ થવા લાગ્યા. રેલવે થ્રુ, રોડવેઝ થ્રુ, એરવેઝ થ્રુ. એરવેઝ થ્રુ મીન્સ થ્રુ એરોપ્લેન્સ. દેન સીવેઝ, વોટરવેઝ થ્રુ. અલગ અલગ વેઝ થ્રુ લોકોના નીડ્સ અને વોન્ટ્સને સેટિસ્ફાય કરવા માટે ગુડ્સ છે એ ટ્રાન્સપોર્ટ થવા લાગ્યો. ફોર્મ ઓફ પ્રોડક્શન હેઝ બીન ચેન્જ્ડ. પહેલાં લેબર વર્ક થ્રુ પ્રોડક્શન થતું, હવે મશીનરીને એમને રિપ્લેસ કરે છે ધીમે ધીમે, રાઈટ? મશીન થ્રુ પ્રોડક્શન છે થવા લાગ્યું. ફોર્મ ઓફ પ્રોડક્શન હેઝ બીન ચેન્જ્ડ, રાઈટ? લાર્જ સ્કેલ પર મેજોરિટી મશીનરીઝ થ્રુ પ્રોડક્શન થવા લાગ્યું. દેન ઓલ સચ લાર્જ એન્ડ મેસિવ ચેન્જીસ લીડ્સ ધ નેશન ટુ ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન. એન્ડ દેટ ઇઝ વાય વેન યુ આર ડુઈંગ ધ પ્રોડક્શન થ્રુ ધ મશીનરીઝ, જ્યારે તમે મશીનરી થ્રુ પ્રોડક્શન કરો છો, ત્યારે એ વધુ ફાસ્ટ અને લાર્જ સ્કેલ બલ્કમાં તમે પ્રોડક્શન કરી શકો છો. તો આ બધાને લીધે કન્ટ્રીમાં લાર્જ સ્કેલ પર પ્રોડક્શન છે ધીમે ધીમે થવા લાગ્યું. ડ્યુ ટુ ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન ઇઝ વેરિયસ સેક્ટર્સ. કોઈ પણ સેક્ટર લઈ લ્યો સ્ટુડન્ટ્સ, રાઈટ? ઓટોમોબાઈલ સેક્ટર છે, ફાર્માસ્યુટિકલ સેક્ટર છે, ફૂડ સેક્ટર છે, ઓર એની અધર સેક્ટર. કોઈ પણ સેક્ટર હોય સ્ટુડન્ટ્સ, કોઈ પણ કંપની હોય, ડ્યુ ટુ ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન, લાર્જ સ્કેલ્સ પ્રોડક્શનને લીધે થશે શું? નંબર વન, ઇટ ગીવ્સ રાઇઝ ટુ ધ કોમ્પિટિશન. લોકો વચ્ચે શું થવા લાગી? વધુ ને વધુ કોમ્પિટિશન. વાય? બિકોઝ સેમ પ્રોડક્ટ ઇઝ પ્રોડ્યુસ્ડ બાય સો મેની પ્રોડ્યુસર્સ. એક જ પ્રોડક્ટ એ ઘણા બધા પ્રોડ્યુસર્સ છે બનાવતા હોય. ફોર એક્ઝામ્પલ, શેમ્પૂ,
શેમ્પૂ છે, નો ડાઉટ પ્રોડક્ટ એક જ છે, પણ અલગ અલગ ઘણી બધી કંપનીઝ છે મેન્યુફેક્ચરિંગ કરે છે. તમે કોઈ પણ બ્રાન્ડ લઈ લ્યો શેમ્પૂની, રાઈટ? ક્લિનિક પ્લસ હોય, સનસિલ્ક હોય, ડવ હોય, દેન એટસેટ્રા, કોઈ પણ હોય, બરાબર? પણ અલગ અલગ કંપની હોવાથી લોકો વચ્ચે શું થવા લાગી, માર્કેટમાં કોમ્પિટિશન. એન્ડ દેટ ઇઝ વાય ઇટ બિકમ્સ અ બિગ પ્રોબ્લેમ્સ ફોર ધ પ્રોડ્યુસર્સ ટુ સર્વાઈવ ઇન અ કોમ્પિટિશન, ટુ રિમેઇન ઇન અ કોમ્પિટિશન. કોમ્પિટિશનમાં ટકી રહેવા માટે, માર્કેટમાં ટકી રહેવા માટે પ્રોડ્યુસર્સને વધુ ને વધુ એફર્ટ્સ કરવાની રિક્વાયરમેન્ટ થવા લાગી. અને ધીમે ધીમે પ્રોડ્યુસર્સ માટે પણ આ એક પ્રોબ્લેમ થઈ ગઈ કે વધુ કોમ્પિટિશન હોય એમ માર્કેટમાં ટકવું પણ કેવું છે સ્ટુડન્ટ્સ, ડિફિકલ્ટ. નેક્સ્ટ પોઈન્ટ, ધ પ્રેઝન્ટ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન ઇઝ ડન ઇન લાર્જ ક્વોન્ટિટીઝ. અત્યારે કોઈ પણ કંપની લઈ લ્યો સ્ટુડન્ટ્સ, એમાં પ્રોડક્શન છે કેવી ક્વોન્ટિટીઝમાં થાય છે, ઇન અ બલ્ક, ઇન અ લાર્જ ક્વોન્ટિટીઝ. વાય? બીકોઝ માર્કેટ્સ આર એક્સપાન્ડિંગ, માર્કેટ હવે વધવા લાગ્યા છે. નોટ ઓનલી નેશનલ માર્કેટ, બટ ઇટ કેન કવર ઓલ્સો ધ ઇન્ટરનેશનલ માર્કેટ. અત્યારે ફોરેનમાં પણ કંપની પોતાની પ્રોડક્ટ્સ જે સેલ કરે છે, રાઈટ? તો બાઉન્ડ્રીઝ છે જે નેશનની, એ પણ હવે શું થઈ ગઈ છે, રિમૂવ. નેક્સ્ટ પોઈન્ટ, સો ઇટ ક્રિએટ્સ મોર રિસ્ક એન્ડ રિસ્પોન્સિબિલિટી ઓન ધી પાર્ટ ઓફ પ્રોડ્યુસર્સ ટુ સેલ ઓલ સચ પ્રોડ્યુસ્ડ ગુડ્સ વિથ પ્રોફિટ. ડેફિનેટલી સ્ટુડન્ટ્સ, જેમ કોમ્પિટિશન વધુ છે, પ્રોડક્શન લાર્જ સ્કેલ પર થાય છે, એમ મેન્યુફેક્ચરર પર એમની રિસ્પોન્સિબિલિટી પણ કેવી થાય સ્ટુડન્ટ્સ, વધતી જાય. કારણ કે જે પણ લાર્જ સ્કેલ પ્રોડક્શન થાય છે એ બધું સેલ તો કરવું ને, રાઈટ? પછી એ ફોરેન માર્કેટ હોય કે ડોમેસ્ટિક માર્કેટ હોય. તો દેટ ઇઝ વાય ઇટ ક્રિએટ્સ મોર રિસ્ક એન્ડ રિસ્પોન્સિબિલિટી ઓન ધી પ્રોડ્યુસર, કે આ બધા ગુડ્સને વિથ પ્રોફિટ, લોસમાં નહીં સ્ટુડન્ટ્સ, પ્રોફિટ સાથે સેલ કઈ રીતે કરવું, એ એક રિસ્પોન્સિબિલિટી ધીમે ધીમે શું થાય છે સ્ટુડન્ટ્સ, વધતી જાય. નેક્સ્ટ પોઈન્ટ, ધસ ધ પ્રોફિટેબલ એન્ડ ઇફેક્ટિવ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઓફ ગુડ્સ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ ઓર્ગન ઓફ અવર સોસાયટી, રાઈટ? કોઈ પણ મેન્યુફેક્ચરર છે જ્યારે લાર્જ સ્કેલ પર પ્રોડક્શન કરે છે, રાઈટ, થાઉઝન્ડ્સ અને લેક્સ ઓફ એમ્પ્લોઈઝ જ્યારે કંપનીમાં જોબ કરતા હોય સ્ટુડન્ટ્સ, ત્યારે એમના મેન્યુફેક્ચરર છે એ કોઈ જાતે પ્રોડક્ટ સેલ કરવા માટે માર્કેટમાં જાય નહીં. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ કંપની લઈ લ્યો સ્ટુડન્ટ્સ, ટાટા, રિલાયન્સ એટસેટ્રા, કોઈ પણ કંપની હોય સ્ટુડન્ટ્સ, એમના જે ઓનર છે એ ક્યારેય જાતે પ્રોડક્ટ માર્કેટમાં સેલ કરવા જાય નહીં. વાય? બિકોઝ ઇવન હી ડઝન્ટ હેવ સચ ટાઈપ ઓફ ટાઈમ ટુ સેલ ધ પ્રોડક્ટ્સ. એ કંઈ જાતે હેન્ડ ટુ હેન્ડ કસ્ટમરને મળવા અને પ્રોડક્ટ સેલ કરવા જાય નહીં, બિકોઝ એમની પાસે એટલો ટાઈમ જ નથી. જ્યારે લાર્જ સ્કેલ પર પ્રોડક્શન છે ત્યારે એમને ઘણા બધા ઇશ્યુઝ છે હેન્ડલ કરવાના, રાઈટ? એન્ડ દેટ ઇઝ વાય મેન્યુફેક્ચરર નીડ્સ એન ઇફેક્ટિવ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. અને એટલે જ કોઈ પણ મેન્યુફેક્ચરર છે એમને ઓલવેઝ રિક્વાયરમેન્ટ શેની હશે, એક સારી એવી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની, કે કોઈ સારા હોલસેલરને સેલ કરી શકે, એ રિટેલરને સેલ કરી શકે, રિટેલર છે ફાઇનલી કસ્ટમરને સેલ કરી શકે. સો ડિસ્ટ્રીબ્યુશન ચેનલ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓર ઓર્ગન ઓફ અવર સોસાયટી. એન્ડ તમને ખ્યાલ છે સ્ટુડન્ટ્સ, ડિસ્ટ્રીબ્યુશન ચેનલમાં લાસ્ટમાં કોણ આવે સ્ટુડન્ટ્સ? સેલ્સમેન ઓર સેલ્સ પર્સન. એન્ડ લાસ્ટ પોઈન્ટ, એન્ડ સેલ્સમેનશીપ ઇઝ એન અનડિવાઇડેડ પાર્ટ ઓફ સચ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ. અને સેલ્સમેનશીપ એમનો એક શું છે? અનડિવાઇડેડ પાર્ટ, ઇનસેપરેબલ પાર્ટ છે. ઇન શોર્ટ, સેલ્સમેનશીપનું ઓરિજિન એન્ડ ઇવોલ્યુશન એ ક્યાંથી થાય છે એ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ, રાઈટ? સ્ટાર્ટિંગ ફ્રોમ ધી વેરી ઓલ્ડ ટાઈમ્સ વેન ધ પ્રોડક્શન વોઝ લિમિટેડ. પછી ધીમે ધીમે શું થાય છે સ્ટુડન્ટ્સ? ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન, જેને લીધે લાર્જ સ્કેલ પર પ્રોડક્શન થવા લાગ્યું. દેન આફ્ટર, ડ્યુ ટુ ધ લાર્જ સ્કેલ પ્રોડક્શન એમની ઇફેક્ટ કઈ કઈ આવે છે? કોમ્પિટિશન આવે છે, લાર્જ ક્વોન્ટિટીઝમાં પ્રોડક્શન થાય છે, રિસ્ક એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ વધે છે, અને ડિસ્ટ્રીબ્યુશન ચેનલની રિક્વાયરમેન્ટ છે. અને ડિસ્ટ્રીબ્યુશન ચેનલ આવે ત્યારે સેલ્સમેન તો આવે જ સ્ટુડન્ટ્સ. સો ધીસ ઇઝ ધ ટોપિક ઓફ ઇવોલ્યુશન એન્ડ ઓરિજિન ઓફ ધી કન્સેપ્ટ. ચલો, આ કન્સેપ્ટ, આ ટોપિક સમજાય છે સ્ટુડન્ટ્સ, ખ્યાલ આવે છે, રાઈટ? નાવ અવર નેક્સ્ટ ટોપિક ઇઝ મીનિંગ એન્ડ ડેફિનેશન ઓફ સેલ્સમેનશીપ. વોટ ઇઝ અ એક્ઝેક્ટ મીનિંગ એન્ડ ડેફિનેશન ઓફ સેલ્સમેનશીપ? તમને ખ્યાલ છે કે સેલ્સમેનશીપ એ શું છે? એક કલા છે, એક સ્કિલ છે, એક કોમ્પિટન્સ છે જે કોઈપણ સેલ્સમેન પાસે હોવી જોઈએ પ્રોડક્ટ સેલ કરવા માટે. બટ વોટ ઇઝ ધ એક્ઝેક્ટ મીનિંગ એન્ડ ડેફિનેશન?
First of all, meaning of salesmanship is given. It is said that everyone does not have the ability to sell, ability to convince the people. It is an art or inborn quality or a natural gift. એવું કહેવાય છે કે બધા લોકો પાસે સેલિંગ કરવાની, પ્રોડક્ટ અથવા તો લોકોને કન્વિન્સ કરવાની, મનાવવાની એબિલિટી હોતી નથી. આ શું છે? એક આર્ટ છે, ઇનબોર્ન ક્વોલિટી છે અથવા તો નેચરલ ગિફ્ટ છે. વાય? બીકોઝ યુ માઇટ હેવ ઓબ્ઝર્વ મેની અ ટાઈમ્સ, તમે ઘણી બધી વાર ઓબ્ઝર્વ કરેલું હશે. અમુક શોપમાં તમે પ્રોડક્ટ પરચેસ કરવા માટે ફ્રિકવન્ટલી જશો. વાય? બીકોઝ ત્યાંના જે સેલ્સમેન છે કે શોપકીપર છે, એમનો નેચર સારો છે, તમને વ્યવસ્થિત રીતે એક્સપ્લેન કરે છે, તો એમની પાસે એબિલિટી છે, સ્કિલ છે સેલ કરવાની. જ્યારે અમુક શોપમાં તમે વન ઓર ટુ ટાઈમ વિઝિટ કરો, એમનાથી વધુ ક્યારેય જાઓ નહીં. વાય? ધ રીઝન ઇઝ દેટ કાં તો ત્યાં પ્રોડક્ટ્સ વ્યવસ્થિત અવેલેબલ નથી, અથવા તો ત્યાંના જે શોપકીપર છે એમનો રિસ્પોન્સ, એમની લેંગ્વેજ અથવા તો એમની કન્વર્સેશનની સ્ટાઇલ છે બરાબર છે નહીં. સો એવું તમે કહી શકો કે તમારામાં એ સેલિંગ કરવાની, લોકોને કન્વિન્સ કરવાની એબિલિટી હોવી જોઈએ. સેલિંગ ઓફ ગુડ્સ બાય કનિંગ એન્ડ શ્રોડ સેલ્સમેન થ્રુ એની વેઝ ઓર મીન્સ ટુ કસ્ટમર્સ ઇઝ ઓલ્સો હેપનિંગ નાવ ડેઝ. અત્યારે શું થાય છે સ્ટુડન્ટ્સ? કનિંગ એન્ડ શ્રોડ સેલ્સમેન, અમુક સેલ્સમેન કે જે ખૂબ જ હોશિયાર છે, કનિંગ મીન્સ લૂંચા છે, તમે એવું કહી શકો કે વધારે પડતા હોશિયાર છે, એ લોકો કોઈ પણ વેઝથી, કોઈ પણ મેથડથી, ગમે તેમ કરી કસ્ટમરને એકવાર સમજાવી દે અને પોતાના ગુડ્સ છે શું કરી નાખે, સેલ. પછી કસ્ટમરને એમનાથી સેટિસ્ફેક્શન મળે કે ન મળે, એમનાથી એમને કોઈ મિનિંગ અથવા તો મતલબ હોતો નથી. એમનું કામ શું? તો કે ગમે તેમ કરી, ગમે તેમ કરીને મનાવીને કસ્ટમરને એક વખત પ્રોડક્ટ્સ આપી દેવી, સેલ કરી દેવી. પછી કસ્ટમર તમારી પાસે સેકન્ડ ટાઈમ આવે તો પણ ભલે, ન આવે તો પણ ભલે, એમને એ પ્રોડક્ટમાંથી સેટિસ્ફેક્શન મળે તો પણ ભલે અને ન મળે તો પણ ભલે. રાઈટ? બટ This type of selling technique cannot be called salesmanship. પણ જ્યારે કોઈ સેલ્સમેન આ રીતે પ્રોડક્ટ સેલ કરે તો એમને ક્યારેય સેલ્સમેનશીપ કહેવાય નહીં. વાય? આમાં પણ તમે પ્રોડક્ટ તો સેલ કરો જ છો ને, બટ યોર વે ઓફ સેલિંગ, યોર ટેકનિક ઓફ સેલિંગ ઇઝ રોંગ. તમારી સેલિંગ ટેકનિક છે કેવી છે સ્ટુડન્ટ્સ? રોંગ. રાઈટ? એટલે તમે એમને ક્યારેય સેલ્સમેનશીપ કહી શકો નહીં. The meaning of salesmanship can be explained as under. Now, the meaning is given. Read the meaning. Salesmanship is such an ability, competency or skill wherein the seller tries to sell the product in such a manner. Salesmanship શું છે? એક ability છે, right? એક આવડત છે. Competency, એક તમારામાં સક્ષમતા હોવી જોઈએ, એક skill છે કે જ્યાં સેલર અથવા તો સેલ્સમેન એ પ્રોડક્ટ સેલ કરવાની ટ્રાય કરે છે ઇન સચ અ મેનર, એ રીતે, સો એઝ ટુ અચીવ ધ પ્રોફિટ, કે જેથી કરી સેલરને શું મળે? પ્રોફિટ. એન્ડ સાઇમલ્ટેનિયસલી, અને સાથે સાથે, સેટિસ્ફાય ધ કસ્ટમર નીડ્સ બાય ડિલિવરિંગ સેટિસ્ફેક્શન એન્ડ ધ વેલ્યુ ફોર હિઝ મની. સેલ્સમેનશીપ ક્યારે કહેવાય? જ્યારે તમારામાં એ આવડત હોય, એ સ્કિલ, એબિલિટી, કોમ્પિટન્સી હોય કે તમે તમારા કસ્ટમરને પ્રોડક્ટ એ રીતે સેલ કરી શકો કે તમને પ્રોફિટ મળે અને કસ્ટમરને મેક્સિમમ સેટિસ્ફેક્શન મળે અને એવું લાગે કે એમણે જે અમાઉન્ટ પે કરેલા છે, જે મની પે કરેલા છે, એમના વેલ્યુમાં આ પ્રોડક્ટ છે એ બરાબર છે. તમે જેટલા રૂપીઝ આપો છો, ખર્ચો છો, એમના પ્રમાણમાં આ પ્રોડક્ટ છે કેવી છે બરાબર, વધુ પૈસા તમે આપેલા નથી. રાઈટ? સો ધીસ ઇઝ ધ એક્ઝેક્ટ મિનિંગ ઓફ સેલ્સમેનશીપ. એક એબિલિટી છે, એક સ્કિલ છે, રાઈટ, કે જ્યાં તમને પ્રોફિટ મળે છે અને કસ્ટમરને સેટિસ્ફેક્શન એન્ડ વેલ્યુ ફોર મની. રાઈટ? નાવ નેક્સ્ટ ઇઝ ડેફિનેશન ઓફ સેલ્સમેનશીપ. ડેફિનેશન છે સ્ટુડન્ટ્સ, દેટ મીન્સ ઇટ ઇઝ ડેફિનેટલી ગિવન બાય સમ ઓથર, એ કોઈ ઓથર દ્વારા આપેલી હશે. મિનિંગમાં તમે કદાચ હજી માઇનોર વેરિએશન કરી શકો, પણ ડેફિનેશન ક્યારેય ચેન્જ કરી શકશો નહીં. એ તમારે એઝ ઇટ ઇઝ વિથ ધ નેમ ઓફ ઓથર મૂકવાની રહેશે. ફર્સ્ટ ડેફિનેશન ઇઝ સેલ્સમેનશીપ ઇઝ ધી પાવર ટુ પરસ્યુડ પ્લેન્ટી ઓફ પીપલ પ્લેઝરેબલી એન્ડ પર્મનન્ટલી ટુ પરચેઝ યુઅર પ્રોડક્ટ એટ અ પ્રોફિટ. સેલ્સમેનશીપ શું છે? ઇટ ઇઝ વન ટાઈપ ઓફ સ્કિલ ઓર પાવર કે જેમાં તમે પ્લેન્ટી ઓફ પીપલ, ઘણા બધા લોકોને પરસ્યુડ, દેટ મીન્સ
કન્વિન્સ કરવાની ટ્રાય કરો છો પ્લેઝરેબલી, દેટ મીન્સ એમને પૂરો આનંદ મળે, પૂરું એમને સેટિસ્ફેક્શન મળે એન્ડ પરમેનન્ટલી ટુ પરચેઝર, અને પછી એ કાયમી તમારી પ્રોડક્ટ પરચેસ કરે એટ અ પ્રોફિટ, અને તમને પ્રોફિટ મળે એ રીતે તમે જ્યારે પ્રોડક્ટ સેલ કરો ત્યારે એમને શું કહેવાય? સ્ટુડન્ટ્સ, સેલ્સમેનશીપ. This definition is given by Herbert Casson. Definition kone apel che? Herbert Casson. Now, this is the first definition. Second definition is, salesmanship is the act of persuading people to accept an idea. Salesmanship e shu che? Ke loko tamara koi par new concept che, new product che, ke idea che, ene loko accept kare. એક્સેપ્ટ ક્યારે કરે સ્ટુડન્ટ્સ? જ્યારે એ તમારી પ્રોડક્ટ પરચેસ કરવા માટે શું થાય? રેડી, રાઈટ? વેન દે આર ગેટિંગ રેડી ટુ પરચેઝ યોર પ્રોડક્ટ, દેટ મીન્સ સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી દે આર એક્સેપ્ટિંગ યોર આઈડિયાઝ. ધીમે ધીમે એ તમારા કન્સેપ્ટને, તમારા આઈડિયાઝને એક્સેપ્ટ કરે છે, રાઈટ? કોઈ પણ ન્યૂ પ્રોડક્ટ હોય ત્યારે માર્કેટમાં સ્ટાર્ટિંગમાં એ થોડુંક ડિફિકલ્ટ હોય સેલ કરવી, રાઈટ? પણ ધીમે ધીમે લોકો એને ટ્રાય કરે, પછી એમનો ફીડબેક આપે, અને ધીમે ધીમે જો એ પ્રોડક્ટ સારી હોય તો એ લોકો પરચેઝ કાયમી કરતા થઈ જાય. દેટ મીન્સ પીપલ આર એક્સેપ્ટિંગ યોર આઈડિયા, રાઈટ? ધીસ ડેફિનેશન ઇઝ ગિવન બાય હેરી એલ હેન્સન, રાઈટ? થર્ડ ડેફિનેશન ઇઝ, સેલ્સમેનશીપ ઇઝ સચ એન આર્ટ, એ એક શું છે? આર્ટ ઓફ એક્સચેન્જિંગ ગુડ્સ એન્ડ સર્વિસીસ. સેલ્સમેનશીપ એ એક શું છે? કલા કે જેમાં તમે ગુડ્સ અને સર્વિસને એક્સચેન્જ કરો છો, વિચ ઇઝ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી બેનિફિશિયલ ટુ ધ પરચેઝર એન્ડ સેલર, કે જે બંને માટે બેનિફિશિયલ હોવી જોઈએ. બંને મીન્સ ફોર ધી પરચેઝર એન્ડ સેલર. પરચેઝર અથવા તો બાયર માટે બેનિફિશિયલ ક્યારે હોય? જ્યારે એમને પ્રોપર એમાંથી શું મળે? સેટિસ્ફેક્શન. અને સેલર માટે બેનિફિશિયલ ક્યારે હોય? જ્યારે એમને એમાંથી એડિક્વેટ પ્રોફિટ છે રિસીવ થાય. સો બંને માટે બેનિફિશિયલ હોવી જોઈએ. ધીસ ડેફિનેશન ઇઝ ગિવન બાય હેરી આર ટોટસેલ. નાવ સ્ટુડન્ટ્સ, આઈ હેવ ટેકન ધીસ થ્રી ડેફિનેશન્સ અપાર્ટ ફ્રોમ ધીસ. આના સિવાય તમારી ટેક્સ્ટ બુકમાં ઘણી બધી ડેફિનેશન્સ જે આપેલ છે, યુ નીડ ટુ રિમેમ્બર એની ઓફ ટુ ઓર થ્રી ડેફિનેશન્સ. તમારે કોઈ પણ બે કે ત્રણ ડેફિનેશન યાદ રાખવાની છે, રાઈટ? જેથી કરી તમે એક્ઝામમાં વ્યવસ્થિત રીતે આ મૂકી શકો. ચલો, ઇઝ ધેટ ક્લિયર સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ? નાવ અવર નેક્સ્ટ ટોપિક ઇઝ ફીચર્સ ઓફ અ ગુડ સેલ્સમેનશીપ. સેલ્સમેનશીપના ફીચર્સ, એમની લાક્ષણિકતાઓ, એમની કેરેક્ટરિસ્ટિક્સ એ કઈ છે, રાઈટ? એક સારી એવી સેલ્સમેનશીપ થતી હોય, એક સ્કિલ હોય, તો એમના લક્ષણો ક્યાં ક્યાં છે? નંબર વન ઇઝ, ઇટ ઇઝ અ સ્પેશિયલાઇઝડ ટેકનિક, સ્કિલ ઓર કોમ્પિટન્સ, રાઈટ? સેલ્સમેનશીપ શું છે? એક સ્પેશિયલાઇઝડ ખાસ ટેકનિક છે, એક સેલ્સમેનની સ્કિલ છે, એક એની કોમ્પિટન્સ, એક એની આવડત છે, રાઈટ? કે જ્યાં એ કસ્ટમરને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે છે પ્રોડક્ટ રિલેટેડ, અને એ ઇન્ફોર્મેશન રિસીવ કર્યા પછી કસ્ટમરમાં એ પ્રોડક્ટ પરચેસ કરવાની એક ડિઝાયર, એક નીડ્સ છે ક્રિએટ થાય છે. સો ઇટ ઇઝ અ સ્કિલ કે તમે પ્રોડક્શનની અથવા તો પ્રોડક્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન જ એ રીતે રિપ્રેઝેન્ટ કરો છો, એ રીતે તમે તમારા કસ્ટમરને ઇન્ફોર્મેશન આપો છો કે તમારા કસ્ટમરમાં એ પ્રોડક્ટ પરચેસ કરવાની એક ઈચ્છા, એક ડિઝાયર એ ક્રિએટ થાય કે ના, આ પ્રોડક્ટ તમારે પરચેસ કરવી જ છે. તમે ક્લોથ પરચેસ કરવા જતા હોય, તમે જ છો સ્ટુડન્ટ્સ, એવું ઘણી બધી વખત બનતું હશે કે તમે ઘરેથી ડિસાઇડ કરેલું હોય તમારા પેરેન્ટ્સ સાથે કે મારે એક પેર કે બે પેર ઓફ, વન ઓર ટુ પેર ઓફ ક્લોથ્સ છે પરચેસ કરવા છે, એક જોડી કે બે જોડી. પછી ત્યાં શોપ પર એટલા બધા ગમી જાય કે ડાયરેક્ટ થ્રી ટુ ફોર પેર્સ છે લઈને આવો, ત્રણથી ચાર જોડી લઈને આવો. વાય? બીકોઝ ઇટ ઇઝ ધ સ્કિલ ઓફ સેલ્સમેન. એ સેલ્સમેનની સ્કિલ છે, એ વધુ ને વધુ સારી તમારી નીડ્સ અને તમારી વોન્ટ્સને અકોર્ડિંગ પ્રોડક્ટ છે ડિસ્પ્લે કરશે, રાઈટ? સેકન્ડ ઇઝ, ઇટ ઇઝ અ પર્સનલાઇઝડ ઇન્ડિવિજ્યુઅલ સર્વિસ, રાઈટ? આ ઇન્ડિવિજ્યુઅલ સર્વિસ છે. વાય? બીકોઝ સેલ્સમેનશીપ ક્યારે પોસિબલ બને? પર્સનલ સેલિંગમાં, કે જ્યાં તમે વન ટુ વન, ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન કરો છો, રાઈટ? હ્યુમન એલિમેન્ટ હેઝ અ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ઇન ઇટ, રાઈટ? જ્યાં હ્યુમન એલિમેન્ટનું ખાસ મહત્વ છે. વાય? બીકોઝ સેલ્સમેનશીપ થાય કોના દ્વારા? સેલ્સમેન દ્વારા. કોને થાય? કસ્ટમર્સને,
राइट देट मीन्स बधी जगह ह्यूमन छे इंक्लूडेड छे ह्यूमन एलिमेंट नू घणु बधु इम्पोर्टन्स छे थर्ड इज पर्पस ओर एम ऑफ द सेल्समेनशीप सेल्समेनशीप नो मेन पर्पस मेन ऑब्जेक्टिव ए खास याद रखो स्टूडेंट्स द पर्पस ऑफ द सेल्समेनशीप इज टू गीव मेक्सिमम सेटिस्फेक्शन टू द कस्टमर तमारा कस्टमर ने मेक्सिमम सेटिस्फेक्शन आपवू ए छे फोर्थ वन टू क्रिएट डिमांड इन द मार्केट अनदर अथवा तो बीजो ऑब्जेक्टिव के अनदर पर्पस ऑफ सेल्समेनशीप इज टू क्रिएट द डिमांड इन द मार्केट तमारा प्रोडक्टनी मार्केट में डिमांड छे क्रिएट करवी पहेलाना टाइम में शेम्पू न आवता त्यारे पण लोको हेर वॉश करता ज राइट वाय बिकॉज त्यारे सोपनो यूज थतो आ समझाय छे स्टूडेंट्स शेम्पू नता तो हेर वॉश न थता एवं तो नहोतो स्टूडेंट्स त्यारे पण सोपनो यूज करता बट अहींया शू छे टू क्रिएट द डिमांड शेम्पू आव्या पछी अत्यारे कोईने शेम्पू वगर चालतू नथी पहेला चालतू राइट वाय बिकॉज आफ्टर द इंट्रोडक्शन ऑफ द शेम्पू ऑफ वेरियस ब्रांड लोकोमां एनी डिमांड छे ऊभी थई राइट लोकोनी एक नीड्स छे वधी गई लोकोनी डिमांड छे क्रिएट थई गई हवे कोईने शेम्पू वगर चाले नहीं हवे कोई सोप यूज करवानुं के तो लगभग कोई यूज करे नहीं सो तमारुं प्रोडक्ट तमारे ए रीते मार्केट में मूकवानी छे के जेथी करी लोको वच्चे एमनी डिमांड छे ऊभी थाय राइट देन आफ्टर टू अंडरस्टेन्ड द कस्टमर साइकोलॉजी Yes, students. To satisfy the customer and to satisfy his needs, first you need to understand the psychology of your customer. तमारा customer नी मानसिकता, इमनी psychology ये समझवी जरूरी छे, right? अत्यारे तमे market मां typewriter sell करवा माटे जाओ, कोण purchase करशे? Why? Because already computers and laptops are available in the market. तो તમારે તમારા કસ્ટમરની નીડ્સ એમની સાયકોલોજી છે એ સમજવાની છે અને તમારે પણ સમજવાનું છે કે હવે કોઈ ટાઈપરાઇટર પરચેસ કરે નહીં રાઈટ આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ નેક્સ્ટ ઇઝ ઇટ ઇઝ બોથ એન આર્ટ એન્ડ સાયન્સ સેલ્સમેનશીપ એ શું છે બંને છે આર્ટ એન્ડ સાયન્સ બટ વી કેન સે ઇટ ઇઝ મોર એન આર્ટ રાધર ધેન સાયન્સ એ વધારે શું છે આર્ટ એવું કેમ બીકોઝ સાયન્સ છે એ સોના ઉપર બેઝડ છે સ્ટુડન્ટ્સ કોઈ થિયરી ઉપર કોઈ પ્રિન્સિપલ ઉપર તમે ખબર છે તમે 10th સ્ટાન્ડર્ડ સુધી સાયન્સ છે સ્ટડી કરેલ છે કે જેમાં અલગ અલગ સિદ્ધાંતો થિયરી પ્રયોગો એટલે કે એક્સપેરિમેન્ટ એ બધું કરવામાં આવતું તો એના ઉપર ડિપેન્ડ છે તો સેલ્સમેનને કદાચ અલગ અલગ મેથડ્સ છે પ્રિન્સિપલ્સ છે સેલ્સમેનશીપના એ કદાચ શીખડાવી દેવામાં આવે પણ જો એમનામાં સ્કિલ એ આર્ટ નહીં હોય સેલ કરવાનું તો એ સેલિંગ કરી શકશે નહીં સો તમે એવું કહી શકો કે ઇટ ઇઝ મોર એન આર્ટ રાધર ધેન સાયન્સ રાઈટ નેક્સ્ટ ઇઝ મ્યુચ્યુઅલી બેનિફિશિયલ ટુ પ્રોડ્યુસર એન્ડ સેલ્સમેન સેલ્સમેનશીપ છે એ બંને માટે બેનિફિશિયલ હોવું જોઈએ કોના માટે ફોર ધી પ્રોડ્યુસર એન્ડ સેલ્સમેન પ્રોડ્યુસર માટે બેનિફિશિયલ ક્યારે કહેવાય જ્યારે એમને એડિક્વેટ પ્રોફિટ છે રિસીવ થાય ત્યારે જ્યારે સેલ્સમેન માટે બેનિફિશિયલ ક્યારે કહેવાય જ્યારે સેલ્સમેનને એડિક્વેટ અથવા તો વ્યવસ્થિત રીતે કમિશન એમની સેલરી મળે ત્યારે રાઈટ નેક્સ્ટ એન ઇમ્પોર્ટન્ટ ઓર્ગન ઓફ સેલ્સમેનશીપ સ્ટુડન્ટ્સ અહીંયા કરેક્શન કરજો એન ઇમ્પોર્ટન્ટ ઓર્ગન ઓફ ડિસ્ટ્રીબ્યુશન સેલ્સમેનશીપને શું આવશે સ્ટુડન્ટ્સ ડિસ્ટ્રીબ્યુશન સેલ્સમેનશીપ શું છે એક ડિસ્ટ્રીબ્યુશન ચેનલનો જ પાર્ટ છે ડિસ્ટ્રીબ્યુશન ચેનલમાં થશે શું સ્ટુડન્ટ્સ પહેલાં તો હોલસેલર મેન્યુફેક્ચરર પછી હોલસેલર દેન રિટેલર્સ રિટેલર્સ પાછા પોતાના સેલ્સમેન અપોઇન્ટ કરે સેલ્સમેન અગેન પ્રોડક્ટ સેલ કરે રાઈટ તો સેલ્સમેનશીપ છે એ ડિસ્ટ્રીબ્યુશન ચેનલનું એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે નેક્સ્ટ સેલ્સમેનશીપ શુડ નોટ બી કન્ડક્ટેડ વિથ અનફેર મીન્સ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટુડન્ટ્સ સેલ્સમેનશીપ ક્યારેય અનફેર મીન્સ એટલે કે અયોગ્ય રીતે કરાય નહીં તમે બાય હુક ઓર ક્રૂક પ્રોડક્ટ છે કે તમારા કસ્ટમરને સેલ કરો પછી એ પ્રોડક્ટ કદાચ હાર્મફુલ હોય તો પણ સેલ કરો સ્ટુડન્ટ્સ આપણે લોકડાઉન થયું ત્યારે ઘણી વખત વાર ન્યૂઝપેપરમાં રીડ કરેલું હશે કે રિટેલર્સ હોય કે હોલસેલર્સ હોય કે કોઈ પણ હોય શોપકીપર રાઈટ એ એક્સપાયરી ડેટ જતી રહી હોય એ પ્રોડક્ટ પણ સેલ કરી નાખતા હતા વાય બીકોઝ લોકોની ડિમાન્ડ હતી અને એમની પાસે સ્ટોક નહોતો એટલે કે જે જૂની પ્રોડક્ટ્સ હતી
કે જેમની ઓલરેડી એક્સપાયરી ડેટ્સ જતી રહી હતી, એવું પણ બનેલું હતું કે ક્યાંક ક્યાંક એવી પ્રોડક્ટ્સ પણ સેલ થતી. તો એ ધીસ ઇઝ એન અનફેર મીન ઓફ સેલિંગ, રાઈટ? આ અયોગ્ય કહેવાય, આ યોગ્ય કહેવાય નહીં. તમે કોઈ પણ રીતે, પછી હાર્મફુલ હોય, યોગ્ય ન હોય પ્રોડક્ટ, એવી પ્રોડક્ટ તમે કસ્ટમરને સેલ કરો છો તો એને ક્યારેય સેલ્સમેનશીપ કહેવાય નહીં. સો સેલ્સમેનશીપ ક્યારેય અનફેર મીન્સથી થવી જોઈએ નહીં. સો દિસ ઓલ આર ધ ફીચર્સ ઓર કેરેક્ટરિસ્ટિક્સ ઓફ અ ગુડ સેલ્સમેનશીપ, રાઈટ? આ બધી કેરેક્ટરિસ્ટિક્સ ડિટેલમાં તમારે ટેક્સ્ટ બુકમાં અવેલેબલ છે, પેજ નંબર 78 પર, રાઈટ? આફ્ટર ધ ડેફિનેશન, ડેફિનેશન પછી તમને આ બધી કેરેક્ટરિસ્ટિક્સ છે આપેલ છે. સો સ્ટુડન્ટ્સ, હિયર વિથ ધીસ વી આર એન્ડિંગ અપ અવર ધીસ સેશન. થેન્ક યુ વેરી મચ એન્ડ હેવ અ ગુડ ડે.